હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ બરફી. ગેસનો ઉપયોગ કર્યા વગર જ બરફી બનાવીશું. ખૂબ જ ઓછા સમયમાં બની જશે. ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. તો ચાલો બનાવીશું. પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ જ બરફી બનશે. તો આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. બરફી બનાવવા 5 ખજૂરને મી કાઢીને ટુકડા કરી લીધા છે, પણ જો તમે કાળી ખજૂરનો ઉપયોગ કરશો ને તો આ રેસીપી વધારે સરસ બનશે. 3 મોટા અંજીરના પણ ટુકડા કરી લેવાના છે. તો આ રીતે ખજૂર અને અંજીરના ટુકડા કરી લેવાના છે, તેને પલાળવાની જરૂર પડતી નથી. હવે મિક્સર જારમાં ખજૂર અને અંજીરને એકદમ ઝીણું પીસી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતે સરસ ઝીણું પીસી લેવાનું. જેટલું ઝીણું પીસાય તેટલું આપણે અહીંયા ઝીણું પીસી લઈશું. હવે મેં અહીંયા 1 ચમચી મગજતરી લીધી છે, 10 કાજુ અને 10 બદામ લેવાના છે અને તેના ઝીણા ટુકડા કરી લેવાના. ટુકડામાં તેને સમારી લઈશું, અથવા તો તમે ખલદસ્તામાં પણ તેના આ રીતે ટુકડા કરી શકો છો. તો બસ આ રીતે તમે જોઈ શકો, થોડાક મોટા ટુકડા કરી લેવાના. તો બદામને પણ આ રીતે તમે જોઈ શકો છો કે બસ આ રીતના આપણે કરી લેવાનું છે. હવે ખજૂર અને અંજીરને આપણે જે પીસીને રાખ્યા હતા ને હમણાં, તે એડ કરી લઈશું એક મિક્સિંગ બાઉલમાં. તેમાં કાજુ, બદામ અને મગજતરીના બી એડ કરી લેવાના. તો મગજતરીના બી આખા જ રાખવાના છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રેસીપી તમે તહેવારોમાં જરૂરથી બનાવજો. બહુ સરસ બને છે અને ફટાફટ બની જાય છે. તો હવે જો ઘીની જરૂર લાગે તો 1 ચમચી એડ કરવાનું, પણ તમને એમ લાગે કે બધું સારી રીતે મિક્સ થઈ જાય છે તો ઘીની જરૂર નથી પડતી, તો ઘી આપણે અહીંયા એડ નહીં કરવાનું. હવે પ્લાસ્ટિક ઉપર સહેજ ઘી લગાડી દેવાનું અને આપણો આ ડ્રાયફ્રૂટનો રોલ વાળી લઈશું. તો બસ આ રીતે પ્લાસ્ટિક ઉપર રોલ એક સરખો વાળી લેવાનો. તો રોલને હાથ વડે પણ વાળી શકાય છે. તો દિવાળી હોય કે રક્ષાબંધન હોય કે કોઈ પણ તહેવારોમાં આ રેસીપી ફટાફટ બની જાય છે, તો તમે જરૂરથી બનાવજો. તો આ રીતે આપણે રોલને સરખો કરી લેવાનો. તો બસ આ રીતનો એક સરખો રોલ વાળી લઈશું. હવે બરફીનું ઉપરનું લેયર બનાવવા 1 કોપરાનું છીણ લીધું છે. 1 કપ કોપરાનું છીણ લેવાનું, અડધો કપ મિલ્ક પાવડર લેવાનો અને 1/4 કપ દળેલી ખાંડ લેવાની છે. તો ઘરની કોઈ પણ વાડકી તમે સેટ કરી લો. જે વાડકીથી આપણે કોપરાનું છીણ લઈએ તે જ વાડકીથી અડધી વાડકી મિલ્ક પાવડર લેવાનો અને તેનાથી અડધું દળેલી ખાંડ લઈશું. તો એકદમ પરફેક્ટ માપ છે આ. હવે મિક્સિંગ બાઉલમાં 1 કપ કોપરાનું છીણ એડ કરી લેવાનું, મિલ્ક પાવડર એડ કરી લઈશું અને ખાંડ એડ કરી લેવાનું. તેમાં 2 ચમચી ઘી એડ કરીશું અને મિક્સ કરી લેવાનું. તો જો ઘરની તાજી મલાઈ હોય ને તો 2 ચમચી તાજી મલાઈનો પણ ઉપયોગ કરી શકાય છે. તો ઘી એડ નહીં કરવાનું. હવે 3 ચમચી જેટલું જ અહીંયા દૂધ લેવાનું છે અને દૂધ થોડું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. જેટલા દૂધની જરૂર પડે એટલું જ એડ કરવાનું, વધારે દૂધ એડ નથી કરવાનું અને મિક્સ કરી લેવાનું. તો જો તમારે આ મિક્સર કદાચ ઢીલું થઈ જાય તો કોપરાનું છીણ અને મિલ્ક પાવડર એડ કરીને તેને સરખું કરી શકાય. તો આ રીતની ગોળી વળે તેવું આપણું મિક્સર અહીંયા તૈયાર કરી લેવાનું છે. હવે આ મિક્સરને પણ આપણે પ્લાસ્ટિક ઉપર પાથરી લેવાનું છે. તો હાથ વડે જ આપણે આ રીતે પાથરી લઈશું અને આપણો જે રોલ છે ને એ અંદર આવી જાય એટલું મોટું આને પાથરવાનું છે. તો જો આ રોલને આપણે મૂકી લેવાનું અને કવર કરી લેવાનો. હવે રોલને તો આ રીતે સરખું કરીને આપણે કવર કરી લઈશું. તો આ રીતે ધીમેથી આપણે તેને કવર કરી લેવાનું. તો બીજી બાજુમાંથી પણ તેને આ રીતે કવર કરી લઈશું. તો એકદમ આસાનીથી કવર થઈ જશે. ઉપરની સાઈડ અને નીચેની સાઈડે પણ તેને કવર કરી લેવાનો. તો બસ આ રીતનો આપણે સરસ રોલ વાળી દેવાનું છે, તમે જોઈ શકો છો. અને જો તમારે ઉપર ચાંદીનું વરખ લગાવવું હોય તો આ ટાઈમે લગાડી દેવાનું અને પછી ફ્રીઝમાં મૂકી દેવાનું. તો મેં લગાડીને 15 મિનિટ ફ્રીઝમાં મૂકી દીધું હતું. તો બસ અહીંયા આપણી બરફી બનીને રેડી છે. તેને આપણે કટ કરી લઈશું.
તો છે ને એકદમ ઇઝી રેસીપી, તહેવારો હોય કે ઉપવાસ હોય તેમાં ખવાય તેવી ડ્રાયફ્રૂટ બરફી બનીને રેડી છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.